શ્રીજી મહારાજ પ્રથમ પ્રકરણના પહેલા વચનામૃતમાં ચોથા પ્રશ્નમાં મહારાજને કોઈક એક હરિભક્ત પ્રશ્ન કરે છે. મહારાજને તે ભક્ત પ્રશ્ન કરતા કહે છે કે હે મહારાજ, કેટલાક તો ઘણા દિવસથી સત્સંગ કરે છે તો પણ તે સત્સંગ કરનાર વ્યક્તિને જેવી પોતાના દેહને વિશે અને પોતાના દેહના સંબંધીને વિશે ગાઢ પ્રીતિ છે, તેવી સત્સંગમાં ગાઢ પ્રીતિ નથી થતી. તેનું શું કારણ છે? મહારાજ કૃપા કરીને ઉત્તર આપતા કહે છે કે એને ભગવાનનું મહાત્મા સંપૂર્ણ જાણ્યામાં આવ્યું નથી. દેહને વિશે અહમ બુદ્ધિ અને દેહ સંબંધી સગા સંબંધી પદાર્થને વિશે મમત્વ બુદ્ધિ એ હંમેશા દુઃખ આપનારી છે. ભગવાનને ભગવાનના સત્પુરુષને વિશે અહમ બુદ્ધિ એ તે હું સુખને કરનારી છે. બંધુઓ, આપણે બધા સત્સંગ કરીએ છીએ. કેટલાય દિવસથી, કેટલાય મહિનાથી, કેટલાય વર્ષોથી. જ્યારથી સમજણા થયા ત્યારથી. તો પણ બંધુઓ, આપણ સૌને આપણા દેહના વિશે જેટલી આત્મબુદ્ધિ છે, આ દેહ તે હું, આત્મબુદ્ધિ એટલે આ દેહ તે હું થઈ ગયું છે. હું ઘુમાય આ દેહને સહેજ મચ્છર આમ થઈ જાય, થઈ જાય ને. જાગ્રતમાં તો થાય હું ઘુમાય, આપણે સભાન ન હોય કે ઝબકી જવાય, હે હાલે ખાડું આમ થઈ જાય, હાલે હાફ દેખ આમ થઈ જાય. આ કેટલી બધી આત્મબુદ્ધિ રખે. મારો દેહ પડી જાય, મને કંઈ વાગી જાય, મને કંઈ નુકસાન થઈ જાય. અને દેહના સંબંધીને વિશે કેટલી મમત્વ બુદ્ધિ છે. મારા આ વર્ષોથી સત્સંગ આપણે કરીએ છીએ બંધુઓ, તો પણ દેહ અને દેહના સંબંધીની વિશે મારા આ બુદ્ધિ ટળતી નથી. બધા જોઈએ છીએ, કોઈ કોઈનું નથી. પણ સ્મશાનીય વૈરાગ્ય છે ને, એ વિધિ કહીને પાછા વળીએ ને બધો ધોવાઈ જાય છે. અને મારું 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 બધાને આગળ આવે છે. આપણે બધા વિચાર કરજો, જેમાં કશું સુખ નથી. ગમે એટલો દેહને હાચવીએ તો દેહ રહેવાનો નથી. કોઈનો રહ્યો છે આજ સુધી? કો મોટા કસરતબાજી હતા એ પણ ચાલ્યા ગયા. એકદમ માપનું પરિમિત દેહનું સ્વાસ્થ્ય રાખવા, આટલું જ ખાવું, આટલું જ ચાલવું, આટલું જ હરવું, આટલું જ આ કરવું, આટલું આમ કર્યા, એમ તોલી તોલીને જમનારા હતા. અને માપી માપીને પગલાં ભરનારા હતા એ પણ ચાલ્યા ગયા. અને પાટુમાં અને પર્વત પછાડતા હતા. હાથથી નખથી આકાશના તારા વીણતા હતા, તોડતા હતા. ફળ તોડે એમ વૃક્ષમાંથી.
આખું સમુદ્રને આમ કરીને પાન કરી જાય, આચમન કરી જનારા હતા. તો કોઈ રહ્યા છે? અરે શાસ્ત્રમાં જેને ચિરંજીવીના આશીર્વાદો મળ્યા હતા, ફક્ત શાસ્ત્રમાં નામ શ્રવણ થાય છે, કોઈ દેખાય છે? બધું જાણીએ છીએ આપણે, તો પણ બંધુઓ હું તો અજર અમર જ છું ને. કેટલું આપણને દેહ વિશે વર્તાય છે કો. આ બધું જાણીએ છીએ તો પણ આ દેહને નાશવંત આપણે સમજી શકતા નથી. હો, વાણીથી કહીએ છીએ દેહ નાશવંત છે, પણ આપણા વર્તનમાં દેહથી આત્મા રૂપે પૃથક વર્તવું એ વર્તી શકાતું નથી. અને દેહ તે હું કેટલું મનાઈ ગયું છે. એવી જ રીતે દેહના સંબંધીઓ કોઈના રહ્યા નથી. એક સંબંધ તૂટે, બીજો દેહ બંધાય, નવા સંબંધો સર્જાય. અવનવા અનેક પ્રકારના સંબંધો થયા છે. આ વખતે માતા પિતા પુત્ર પરિવાર તરીકે હશું, બીજા કોઈ જન્મમાં એથી વિપરીત સંબંધી થયા હશું. અને કોઈના કોઈ રહ્યા નથી. તો પણ આ દેહના વર્તમાનના જે સગા સંબંધી છે એને વિશે કેટલું મમત્વ છે આપણને. બાપાશ્રી વાતોમાં કહે છે, સવારથી ઉઠીને સાંજ સુધી એના ભરણ પોષણને માટે ખડીઓ લઈને ઘૂમ્યા કરે. હો, વ્યાપાર કરવા, અને હાજે 2 પૈસા કમાય અને ઘરે લાવીને સગા સંબંધીને આપે અને એને એન્જોય કરાવે. એને દેખીને પોતે હાશ આનંદને પામેલો. પણ આખા દિવસ આ કષ્ટ વેઠવું પડ્યું, એનું દુઃખ એને જણાય. આ દેહના સંબંધી માટે બાપાશ્રી કહે છે, ઘરમાં 5, 10, 15 પરિવારના સભ્યો હોય અને એનું આખું વર્ષ ને આખી જિંદગી કમાઈ કમાઈને ખવડાવે, અને સંત આવ્યા હોય ને તો સંતના મંડળને 1 કે 2 દિવસ રોકવા હોય ને રસોઈ આપ્યું હોય ને તો કાઠી થઈ પડે. દેહના સંબંધે કેટલા દાખલા કરીએ છીએ. આ બંધુઓ મારાપણાની બુદ્ધિ છે. દેહને વિશે હું અને દેહના સંબંધ છે મારા. આ જે બુદ્ધિ છે એ બંધુઓ, એ બુદ્ધિ સુખને કરનારી તો નથી જ, દુઃખને કરનારી છે. હો, દેહને વિશે અહમ બુદ્ધિ અને દેહ સંબંધી સગા સંબંધી પદાર્થને વિશે મમત્વ બુદ્ધિ એ હંમેશા દુઃખ આપનારી છે. જોજો શાસ્ત્રમાં તે દૃષ્ટાંતો વાંચો, અને આમાં હેત હતું માટે આ ભૂત થવું પડ્યું, અને આ ધનમાં હેત હતું તો હાફ થવું પડ્યું. બધું જાણીએ છીએ. આને આમાં હેત હતું તો ભૂત થઈને પાછો આવીને વળગ્યો. કોઈને બૈરીમાં હેત હોય, કોઈને છોકરામાં હોય, કોઈને ઘરમાં હોય, કોઈને ખેતરમાં હોય, કોઈને કંઈ દાટી રાખ્યું હોય, બેંકમાં મૂકી રાખ્યું હોય. દ્રષ્ટાંતો સાંભળીએ છીએ બધા. દેહને વિશે ને દેહના સગા સંબંધને વિશે આવું જે અહમપણું અને મમત્વપણું છે એ ખોટું છે, કોઈનું રહ્યું નથી અને દુઃખનું કારણ છે. બધા જાણીએ છીએ. અને એથી વિરુદ્ધ ભગવાન ને ભગવાનના સત્પુરુષને વિશે અહમ બુદ્ધિ, એ તે હું સુખને કરનારી છે. ભગવાન રૂપ થઈ જઈએ, આનંદ આ લોકમાં આનંદ વર્તશે, અને આ 5 ભૌતિક દેખાતો દેહ છૂટી જશે ને તો પરમ સુખિયા થવાશે.
ભગવાનના સત્પુરુષને વિશે મમત્વ બુદ્ધિ, મારા સંત, મારા હરિભગત, મારા મહારાજ, જે દેહને વિશે કહેલું મમત્વ બંધનને આપનારું છે, અને ભગવાનને, ભગવાનના સત્પુરુષ સંત હરિભક્તને વિશે, સત્સંગને વિશે કરેલું મમત્વ, આ જે બંધન એમાંથી છોડાવનારું છે. તો પણ આપણ સૌને જેવી આ દેહને વિશે અહમ બુદ્ધિ અને દેહ સંબંધી પદાર્થને વિશે મમત્વ બુદ્ધિ છે, એ ટળતી નથી. શાસ્ત્રમાં કહ્યું છે, પ્રસંગ મજરમ પાશો મહાત્માના કવયો વિદુ સૈવ સાધુષુ કૃતો મોક્ષ દ્વારમ અપાવૃતમ. જેઓ આ જીવને પોતાના દેહને વિશે અને દેહ સંબંધી જે સગા સંબંધી તેને વિશે ગાઢ પ્રસંગ છે, દેહ તે હું અને દેહના સગા સંબંધી તે મારા, આ જે પ્રસંગ છે, આ જે બુદ્ધિ છે, એવી જો આ જીવ ભગવાનને વિશે ને ભગવાનના મુક્ત પુરુષને વિશે કરે ને, ભગવાન રૂપ હું છું, ભગવાનના સત્પુરુષ તે હું છું, આત્મબુદ્ધિ કરવાની છે. જતપુના પહેલા વચનામૃત પ્રમાણે મમત્વ બુદ્ધિ કરવાની છે. તો મહારાજ આ ભાગવતનો શ્લોક છે. આટલું જીવ કરે ને, જેવી દેહને વિશે ને દેહના સગા સંબંધને વિશે આ જીવને અહમપણું ને મમત્વ બુદ્ધિ છે, એવી જો ભગવાન અને ભગવાનના સત્પુરુષને વિશે થાય તો એનો મોક્ષનો દ્વાર સ્વયં એવું ખુલી જાય છે. દાખલો ન કરવો પડે, મોક્ષનો દ્વાર સ્વયં ખુલી જાય છે. આવું સતશાસ્ત્રો કહે છે. બધું સાંભળીએ છીએ તો પણ આ જે દેહને વિશે અહમ બુદ્ધિ અને દેહ સંબંધી સગા સંબંધી મમત્વ બુદ્ધિ આ જીવને ટળતી નથી. અને સત્સંગમાં જે ભગવાનને વિશે અને ભગવાનના મુક્ત પુરુષને વિશે આ જે બુદ્ધિ કરવાની છે, એ થતી નથી. એનું કારણ શું છે? કો બંધુ, આપણે દરેક આ સ્થિતિમાં છીએ ને, દરેક પોતપોતાની છાતી ઉપર હાથ મૂકી પોતે પોતાના ગુરુથી વિચાર કરીએ. આપણે દરેક આ સ્થિતિમાં છીએ, વર્ષોથી સત્સંગ કરીએ છીએ, તો પણ હજુ આ દેહને વિશે જે અહમ બુદ્ધિ છે ટળતી નથી. સહેજ કોઈ આપણને કાંઈ કહી જાય તો કે લાલ પીળા થઈ જવાય છે. આ દેહને વિશે અહમ બુદ્ધિ છે એના કારણે. નહીં તો શું, આકાશ શબ્દ આકાશનો ભાગ છે, આવ્યો ને ચાલ્યો ગયો. ક્યાં તને ખાડો કર્યો છે? કોઈ કઈ આપણને બે શબ્દ બોલી ગયો તો ક્યાં આપણને કોઈ વાગ્યું છે? વાગ્યું છે કઈ? કોઈ ધોળમાં ચમચમે, કોઈ બોલી ગયું કઈ થાય છે, પણ કેવો અંદર ઘા બેસી જાય છે. પેલો ઘા તો રૂઝાય. પેલા સિંહને ખાલી કૂતરો કીધો તો સિંહે પાટો બંધાયો, ઘા કરાવી, રાયનો પાટો બધું પછી ખોલાવીને કીધું આ ઘા તો રૂઝી ગયો, પણ તે મને કૂતરો કીધો છે ને, એ ઘા જ ઊંડો ને ઊંડો ઉતરતો જાય છે. કો બંધુઓ, આ દેહ રૂપે વર્તાય છે. નહીં તો શું આપણને કોઈ કાંઈ બોલી ગયું, શું નુકસાન થયું છે? આ બંધુ, આ બધું આપણા વર્તાય છે. તો કહે કે આટલો સત્સંગ કરીએ છીએ તો પણ આમાં તોડવાનું છે કેમ તૂટતું નથી, અને આ જેમાં કરવાનું છે એમાં કેમ થતું નથી, એનું શું કારણ છે? આ પ્રશ્ન કરે છે. અને આ પ્રશ્નમાં બધા આપણે આવી જઈએ છીએ. આ પ્રશ્ન આપણા માટે છે, અમારા માટે, તમારા માટે, આપણા સૌના માટે. આવું વર્તાય છે આપણને.
મહારાજ કૃપા કરીને ઉત્તર આપતા કહે છે કે એને ભગવાનનું મહાત્મા સંપૂર્ણ જાણ્યામાં આવ્યું નથી. જો બંધુઓ ભગવાનનો જેવો છે તેવો મહિમા મોટાઈ સમજાય ને, એનું સુખ ઓળખાય ને, તો આ બધામાંથી સહેજે વૃત્તિ પાછી વળી જાય. કેવું ન પડે. રૂપિયા કરતાં પાઉન્ડમાં વધારે માલ મનાયો તો ઇન્ડિયા મૂકીને અહીં આવ્યા અને હજુ બધા દરરોજ લાઈનમાં ઊભા છે. જે કોઈ અમારે ઇન્ડિયામાં આવે ને, છોકરા જુઓ ને, બાપા આશીર્વાદ આપો ને, પહોંચવું છે યુકે, પહોંચવું છે યુરોપના દેશમાં, પહોંચવું છે કેનેડા, ઓસ્ટ્રેલિયા જવું છે, અમેરિકા જવું છે, ફાઇલ પાસ થઈ જાય. ભારતમાં કોણ રહેશે? લાઈનો લાગી છે. આ ડોલર ને પાઉન્ડનો જો મહિમા સમજાયો ને, યુરોનો, તો બધા ડોલર પાઉન્ડ એની વાહે ગાંડા બન્યા છે. કારણ કે મહિમા સમજાવો. એકના 100, એકના સીધા 100 થાય. હવે 100 થી આગળ તો કેટલા દુઃખ વેઠીને અહીંયા અવાય છે. એમ મહારાજનો જે બંધુઓ સ્વામિનારાયણ ભગવાનનું જેવું સ્વરૂપ છે, એમની મોટાઈ છે, એમનું જે સુખ છે, એમાં માલ સમજાય ને તો ઓટોમેટિક બધેથી વૃત્તિ તૂટીને એમાં લાગી જાય. કારણ આ છે કે ભગવાનનો મહિમા સંપૂર્ણ સમજાયો નથી. અને જે સાધુને સંગે કરીને, જે સત્પુરુષના યોગે કરીને ભગવાનનું એવું પરિપૂર્ણ મહાત્મા સમજાય છે, તે સાધુ જ્યારે પોતાના સ્વભાવ ઉપર કાંઈ કઠણ વાત કરે છે ને, એને હાડો હાડ લાગી આવે છે. વિચાર કરીએ બંધુઓ. આ સત્સંગમાં બધા જ આપણે મોક્ષને માટે આવ્યા છીએ, પણ જ્યારે સત્સંગમાં મોક્ષ માર્ગમાં વિઘ્ન કરે એવી પ્રકૃતિ, આપણા સ્વભાવ, એને મુકાવવાને માટે અહીંયા સત્સંગમાં વાત થાય, કોઈને વ્યક્તિગત પણ ટોકણી થાય, સમૂહમાં સમૂહ પ્રમાણે વાત થાય, વ્યક્તિગત પણ ટોકણી થાય, ત્યારે બંધુઓ હાડો હાડ લાગી આવે છે. શું થાય છે? હાડો હાડ લાગી આવે છે. જેમ પેલા વાઘને સિંહને કૂતરો કહ્યો, કેવો લાગી આવ્યો? હાડો હાડ. એમ મહારાજ કે જ્યારે સ્વભાવ મુકાવા એ સાધુ, એ સંત, એ સત્પુરુષ જ્યારે વાત કરે છે, ત્યારે તે વાતના કરનારા જે સાધુ, એ વાતના કરનારા જે સત્પુરુષ પોતાનો સ્વભાવ તો મૂકી શકતો નથી, પણ વાતના કરનારા, ઉપદેશને આપનારા એવા જે સંત સત્પુરુષ એનો અવગુણ લે છે. બધાએ વિચારવાનું છે બંધુઓ, આપણે વાતના કરનારનો અવગુણ લે છે. આ અમને કોઈ દેખાતો નથી, હું દેખાવું છું, મારા ઉપર જ વાત કરે છે. અને બંધ બેસથી પાકડી માથે ખેંચી લઈએ છીએ, આપણે ઉડી લઈએ છીએ, પહેરી લઈએ છીએ. આ વાત સ્વામીએ મારા ઉપર જ કરી. અહીંથી વાત તો સાર્વજનિક થતી હોય. શું હોય? વાત સાર્વજનિક થતી હોય, પણ બંધ બેસતી પાઘડી પોતે પહેરી લે કે આ વાત મારા ઉપર કરી. એમને કોઈ દેખાતો નથી, હું દેખાવું છું કે. આમ વાતના કરનારા જે સાધુ સત્પુરુષ એનો અવગુણ લે છે. બંધુ હજુ વાત થતી હોય, કદાચ સ્વીકાર ન થાય તો બહુ વાંધો નથી, આજને તો કાલ સમજાશે.
પણ વાતના કરનારા જે સતપુરુષ એનો અવગુણ લે છે ને, એ બહુ ખોટને વેપાર કરે છે. કદાચ બંધુઓ વાત બધી સ્વીકાર ન પણ થાય, અને કદાચ સ્વીકાર કરે પણ વર્તનમાં ન આવે, કારણ કે ઇન્દ્રિયો, અંતઃકરણ ને દેહભાવ બહુ ગાઢ સંબંધ થઈ ગયેલો છે. એના કારણે કદાચ થતી જે સુખની વાત પણ સ્વીકાર ન પણ થાય, વર્તનમાં ન પણ કદાચ આવી શકે, તો એટલો બધો દોષ નથી. વાત નહીં સમજાય, નહીં સ્વીકારાય તો હશે, હાલો 2 દિવસ પછી સમજાશે, સ્વીકારશે. વાત સ્વીકારાઈ પછી વર્તનમાં લાવી બહુ કાઠી છે. વર્તમાન ન પણ લાવી શકાય તો હાલો ભાઈ, સત્સંગમાં પડ્યો છે, સત્સંગમાં છીએ, તો આજ ને તો કાલ પણ ભગવાનની કૃપા ઉતરશે અને વર્તનમાં આવશે. પ્રયત્ન કરતા રહેશું તો જરૂર એક વખત સિદ્ધ ગતિને પામશું. આમ સમજી જો પોતે પોતાના એટલામાં અટકી રહે તો બહુ વાંધો નથી, ત્યાં સુધી ક્ષમ્ય છે. પણ જ્યારે વાતના કરનારા સતપુરુષ સાધુ એનો જાણે અવગુણ લે છે, તારે બંધુ હોય બહુ મોટી ખોટ આવે છે. મહારાજ કે વાત પોતાના સ્વભાવને મૂકી શકતો નથી, અને વાતના કરનારા જે સંત એનો અવગુણ લે છે, એના કારણે એને સત્સંગમાં ગાઢ પ્રીતિ થતી નથી.